નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે હું લીલા ચણાનું સરસ મજાનું ટેસ્ટી અને ચટાકેદાર શાક કઈ રીતે બનાવું તે બતાવવા જઈ રહી છું। મિત્રો, આ શાક બનાવવા માટે પણ આપણે દહીં અને થોડો બેસન યુઝ કરીશું, જે આપણા શાકને ખૂબ જ ટેસ્ટી બનાવે છે। તો આવો બનાવીએ લીલા ચણાનું ચટાકેદાર શાક। આ શાક બનાવવા માટે મેં કુલ આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરેલ છે। લીલા ચણાનું શાક બનાવતી વખતે તેમાં દહીં એડ કરવાથી શાકના સ્વાદમાં ચાંદ લાગી જાય છે, માટે મેં અહીંયા અડધો કપ દહીં લીધું છે। સાથે જ એડ કરું છું મીઠું સ્વાદ મુજબ, 1/2 ટેબલસ્પૂન ધાણા જીરું, 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું તેમજ 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો, જે ટોટલી ઓપ્શનલ છે। હવે આ બધું સારી રીતે મિક્સ કરીએ। દહીંમાં મીઠું નાખીને સારી રીતે ફેટી લેવાથી સિઝનિંગ વખતે ફાટી જતું નથી, માટે શાકમાં દહીં યુઝ કરતી વખતે તેમાં મીઠું નાખીને સારી રીતે ફેટી લેવાનું। અહીંયા આપણું મસાલાવાળું દહીં તૈયાર છે। હવે આ દહીંને થોડી વાર માટે સાઈડ પર રાખી દઈએ। નેક્સ્ટ પ્રોસેસ માટે એક પેનમાં મેં અહીંયા 3 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધું છે। સૌ પ્રથમ લીલા ચણાને આપણે શેલો ફ્રાય કરી લઈએ। મેં અહીંયા અડધો કપ લીલા ચણા લીધેલ છે। કમ્પેરેટિવલી ઓઇલ આપણે થોડું વધારે લીધું છે, કારણ કે આપણે અહીંયા જે બેસન યુઝ કરવાનો છે તેને આપણે કાચો લીધેલ છે। જો શેકેલું બેસન લઈએ તો થોડું ઓછું તેલ પણ લઈ શકાય। ચણાને તેલમાં એડ કર્યા બાદ તરત જ લીડ ઢાંકી દેવાનું અને લીડ બંધ રાખીને આ રીતે મિક્સ કરવાનું, જેથી ચણા સારી રીતે ચડી જાય તેમજ તેના છાંટા પણ ન ઉડે। સ્ટવની ફ્લેમ સાવ સ્લો રાખીને જ આપણે આ પ્રોસેસ કરીશું। હું અહીંયા લીલા ચણાને શેલો ફ્રાય કરું છું, પરંતુ આ ચણાને થોડા બાફીને પણ યુઝ કરી શકાય તેમજ કાચા પણ એડ કરી શકાય, પરંતુ શેલો ફ્રાય કરવાથી આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે। અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ચણા પર ડિઝાઇન ઉપસેલી દેખાય છે। હવે આ ચણાને એક વાસણમાં લઈ લઈએ। સેમ પેનમાં જે કુકિંગ ઓઇલ બચેલ છે તેમાં જ આપણે સિઝનિંગ કરીશું। સિઝનિંગમાં સૌ પ્રથમ હું એડ કરું છું ચપટી રાઈ દાણા। રાઈ જરા બ્લેક થતાં જ એડ કરીશું ચપટી જીરું। જીરું જરા બ્રાઉનિશ કલરનું થતાં જ એડ કરીશું સૂકું લાલ મરચું, તમાલપત્ર તેમજ મીઠી લીમડી। હવે હું એડ કરું છું આદુ, મરચાં અને લસણની પેસ્ટ। શાકને સરસ ટેમ્પટી કલર આપવા માટે મેં અહીંયા લીધેલ છે લાલ મરચું, પરંતુ લાલ મરચાંના ઓપ્શનમાં તમે લીલું મરચું પણ લઈ શકો છો। આ પેસ્ટ બનાવવા માટે મેં 8-10 લસણની કળીઓ, અડધો ઇંચ આદુ તેમજ એક નાનકડું લાલ મરચું યુઝ કરેલ છે। ફરી 30 સેકન્ડ બાદ એડ કરું છું અડધો કપ બારીક ચોપ કરેલા કાંદા। મિત્રો, અહીંયા આપણે સ્ટવની ફ્લેમ સાવ સ્લો જ રાખવાની છે। બરાબર મિક્સ કરી લીધા બાદ હું એડ કરું છું 2 ટેબલસ્પૂન બેસન, જે ટોટલી ઓપ્શનલ છે, પરંતુ આ શાકમાં બેસનનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ રીતે સિઝનિંગમાં બેસન એડ કરી દેવાથી સાથે જ ચડી જાય છે, તેમજ અલગથી બેસન શેકવાનો ટાઈમ પણ બચી જાય છે, તેમજ શાકના સ્વાદમાં પણ કોઈ જ કોમ્પ્રોમાઇઝ નથી કરવું પડતું। હવે ધીમે ધીમે આ કાંદાને ચડવા દઈએ। આ પ્રોસેસ આપણે સ્ટવની ફ્લેમ સાવ સ્લો રાખીને જ કરવાની છે, જેથી આપણે એડ કરેલ બેસન દાજી ન જાય। અહીંયા આપણે બેસનમાં બબલ્સ પડતા સાફ જોઈ શકીએ છીએ। આ સમયે કચાશ દૂર કરવા માટે હળદર પાવડર પણ એડ કરી દઈએ। સાથે જ એડ કરું છું અડધો કપ બારીક સમારેલા ટમેટા। ફરી સ્ટવની ફ્લેમ સ્લો રાખી ઢાંકણ રાખીને આ બધું ચડવા દઈએ। થોડી જ વારમાં અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ટમેટા તેમજ કાંદા સરસ સોફ્ટ પડી ગયા છે। તો આ સમયે હું એડ કરું છું દહીં। ફરી બધું મિક્સ કરીએ।
તેમજ ધીમા ધીમા તાપે આ બધું ચડવા દઈએ. ફરી 3 થી 4 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે આપણે એડ કરેલ દહીં તેમજ બધું સરસ એકરસ થઈ ગયેલ છે અને જે તેલ એડ કરેલ છે તે છૂટું પડતું જોઈ શકાય છે. આ સમયે એડ કરીશું શેલો ફ્રાય કરેલા લીલા ચણા. મિત્રો મેં અહીંયા લીલા ચણા, દહીં, કાંદા તેમજ ટમેટા બધું જ સરખું એટલે કે અડધો કપ લીધેલ છે. સાથે જ એડ કરીશું બારીક સમારેલા કોથમીર. મિત્રો મેં અહીંયા લીંબુ લીધેલ નથી કારણ કે આપણે ઓલરેડી દહીં યુઝ કરેલ છે. તેમજ સ્વાદમાં જો સ્વીટનેસ પસંદ હોય તો અહીંયા સ્વાદ મુજબ ખાંડ પણ એડ કરી શકાય. મિક્સ કરી લીધા બાદ ફરી 2 મિનિટ માટે લીડ ઢાંકીને ચડવા દઈએ જેથી ચણા સાથે સિઝનિંગનો સ્વાદ સરસ રીતે બેસી જાય. ફરી 2 મિનિટ પછી લીડ હટાવીને ચેક કરીએ. મિત્રો આ શાક બનાવવા માટે અહીંયા આપણે માત્ર અડધો કપ જ લીલા ચણા લીધેલ છે. માત્ર અડધો કપ ચણામાંથી ઘણી બધી ક્વોન્ટિટીમાં શાક બનીને તૈયાર છે. આટલી ક્વોન્ટિટી 3 થી 4 વ્યક્તિઓ માટે ઇનફ છે. આ શાક બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે સિઝનિંગમાં સ્ટવની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે. મિત્રો અહીંયા આપણું લીલા ચણાનું ચટાકેદાર એવું શાક બનીને તૈયાર છે. તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ. મિત્રો જ્યારે લીલા ચણાની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી હોય અને વધુ ક્વોન્ટિટીમાં શાક બનાવીને સર્વ કરવાનું હોય એવા સમયે આ રીતે શાક બનાવવું એ બેસ્ટ વિકલ્પ છે. જે સ્વાદમાં એવું તો ટેસ્ટી બને છે કે બધા જ આંગળા ચાટતા રહી જશે. તો આ સિઝનમાં તમે પણ એકવાર ચોક્કસ બનાવજો અને સાથે તમારા અનુભવો મને કોમેન્ટ બોક્સમાં લખી બતાવજો. તેમજ મારી રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.